हेलो फ्रेंड्स, केम छो? वेलकम टू माय यूट्यूब चैनल। तो फ्रेंड्स, आज ना वीडियो लेक्चर में आपने ऑक्सीडेशन अने रिडक्शन प्रक्रिया कोने कहेवाय तेना विषय माहिती मेळवशुं। हवे आ सब्जेक्ट उपर अथवा आ टॉपिक उपर आपणे चर्चा पहला पण करी चुकी छे, जेनामां आपणे जे 10th में आपणे ऑक्सीडेशन अने रिडक्शन रिएक्शन नी जे व्याख्या आवती ते प्रमाणे तेनी माहिती मेळवी हती, जेनामां शुं हतुं तो ऑक्सीडेशन प्रक्रिया एटले शुं, तो जे पदार्थ ऑक्सीजन मेळवे अथवा हाइड्रोजन गुमावे तो तेने आपणे शुं कहेता, तो ऑक्सीडेशन प्रक्रिया। अने रिडक्शन प्रक्रिया शुं हतुं, तो जे पदार्थ ऑक्सीजन गुमावे अथवा हाइड्रोजन मेळवे तो तेने आपणे रिडक्शन प्रक्रिया कहेता। जो आ विशे तमने वधु माहिती जोईती होय तो डिस्क्रिप्शन बॉक्स में तेनी लिंक मैं प्रोवाइड करेली छे, उपरांत उपर आई बटन छे तेनामां पण ते वीडियोनी लिंक आपेली छे। हवे जो आपणे 11th मां जे व्याख्या आपेली छे ऑक्सीडेशन अने रिडक्शन रिएक्शननी, ते कई रीते छे तेना विशेनी माहिती मेळवीए, तो तेनामां पण ऑक्सीडेशन अने रिडक्शन प्रक्रिया माटे बे व्याख्याओ आपेली छे। तो आपणे विगतवार जोईए कि ते बंने व्याख्याओ शुं कहेवा मांगे छे। तो पहला ऑक्सीडेशन रिएक्शन, तो एनी बे प्रमाणे व्याख्या छे, एक इलेक्ट्रॉन विनिमय ने आधारे अने बीजु तेना ऑक्सीडेशन आंक में जे फेरफार थाय छे तेना विषे, तेना पर तेनी ऑक्सीडेशन नी व्याख्या कई रीते पड़े छे ते विषे नी वात छे। तो पहला आपणे जोईए इलेक्ट्रॉन विनिमय ने आधारे। इलेक्ट्रॉन विनिमय एटले शुं? तो इलेक्ट्रॉन नो जे ट्रांसफर थाय छे तेना आधारे, तो ते व्याख्या कई रीते छे ते जोईए। तो जे प्रक्रियामां प्रक्रियक, प्रक्रियक एटले शुं? तो जे पदार्थ उपर आपणे जे प्रक्रिया करी अने निपज मेळवानी छे तो तेने शुं कहेवाय छे? तो प्रक्रियक। तो प्रक्रियकमां शुं आवी शके? तो अणु। अणु एटले ऑक्सिजनना बे अणु होय, बे परमाणु भेगा थई अने ओ टू शुं बनावे छे? तो ओ टू अणु बनावे छे। ऑक्सिजनना बे परमाणु भेगा थई अने ओ टू नो अणु बनावे छे। एवी ज रीते बीजू कोण? तो परमाणु। परमाणु तो जो Mn छे, तो Mn नो एक ज परमाणु छे तेना पर प्रक्रिया थाय छे। तो प्रक्रियकमां अणु आवी शके, परमाणु आवी शके अने आयन पण आवी शके। आयनमां कोण? तो जे चार्ज धरावे छे, तो अहींया Mn2+ छे तो એ આયન છે। જે પ્રક્રિયામાં પ્રક્રિયક ઇલેક્ટ્રોન ગુમાવે, ઇલેક્ટ્રોન ગુમાવે તે પ્રક્રિયાને કેવી? ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે। ફરીથી, જે પ્રક્રિયામાં પ્રક્રિયક છે એ ઇલેક્ટ્રોન ગુમાવે તે પ્રક્રિયાને કેવી? ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે। હવે ઉદાહરણ આપેલું છે તે જોઈએ। હવે અહીંયા શું છે? મેંગેનીઝ છે। મેંગેનીઝનો પરમાણુ છે એ શું કરે છે? તો બે ઇલેક્ટ્રોન અહીંયા ગુમાવે છે, માટે મેંગેનીઝે બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા હોવાથી તે Mn2+ આયનમાં કન્વર્ટ રૂપાંતરિત થઈ અને મેંગેનીઝનું શું થયું? તો ઓક્સિડેશન થયું। શા માટે? તો તેણે બે ઇલેક્ટ્રોન ગુમાવ્યા। વ્યાખ્યામાં શું કહેવામાં આવ્યું છે? તો પ્રક્રિયકમાં પ્રક્રિયક, તો અહીંયા પ્રક્રિયક કોણ છે? તો Mn। એ ઇલેક્ટ્રોન ગુમાવે તે પ્રક્રિયાને કેવી? ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે। એવી જ રીતે હવે એની બીજી વ્યાખ્યા જોઈએ। બીજી વ્યાખ્યામાં શું કીધેલું છે? તો જે પ્રક્રિયામાં પ્રક્રિયકના ઓક્સિડેશન આંકમાં વધારો થાય તેને શું કહેવાય છે? તો ઓક્સિડેશન પ્રક્રિયા। શું થાય? તો ઓક્સિડેશન અંકમાં વધારો। હવે ઓક્સિડેશન અંક એટલે શું? તો કોઈ પરમાણુ આપેલો હોય તો એના ઉપર જે ચાર્જ રહેલો છે, તો અહીંયા Mn પર કયો ચાર્જ છે? તો +2। જ્યારે અહીંયા કેટલો ચાર્જ છે? તો અહીંયા 0 છે। તો આ પ્રક્રિયામાં શું થયું? તો અહીંયા Mn નો 0 ઓક્સિડેશન આંક હતો, એમાંથી મેંગેનીઝ નો કેટલો થયો? તો +2 ઓક્સિડેશન આંક થયો। તો 0 માંથી +2 થયું એટલે શું થયું? તો તેના ઓક્સિડેશન આંકમાં વધારો થયો હોવાને કારણે અહીંયા તેનું શું થયું? ઓક્સિડેશન થયું। ફરીથી, જે પ્રક્રિયામાં પ્રક્રિયકના ઓક્સિડેશન અંકમાં વધારો થાય તેને શું કહેવાય છે? તો ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે। અહીંયા મેંગેનીઝનો 0 ઓક્સિડેશન આંક હતો, એમાંથી શું થયું? તો +2 ઓક્સિડેશન આંક થયો।
तो तेने शू कहीशू आपणे ऑक्सीडेशन प्रक्रिया। हवे आ Mn2+ प्लस छे तो अहीं आपणे खबर पड़े छे के एनो प्लस टू छे ऑक्सीडेशन। हवे H2SO4 छे तो अहीं सल्फर नो ऑक्सीडेशन कई रीते निकले, तो आवा टाइपना जे ऑक्सीडेशन आपणे आग काढवा होय तेनी रीत कई प्रमाणे छे, तो तेना माटे आपणे जे वीडियो छे के कोई पण पदार्थ नो ऑक्सीडेशन आग कई रीते निकले, तो तेना उपर वीडियो आपणे नेक्स्ट बनावीशुं अने जोशुं के आवी बधी जे पदार्थ छे एना ऑक्सीडेशन आग कई रीते निकले। हवे आ रीते हवे जोशुं के रिडक्शन प्रक्रिया कोने कहेवाय छे। तो रिडक्शन नी पण रिडक्शन रिएक्शन नी व्याख्या पण एज प्रमाणे छे। तो पेली व्याख्या कई, तो इलेक्ट्रॉन विनिमय ने आधारे। तो इलेक्ट्रॉन विनिमय ने आधारे तेनो कई रीते व्याख्या पड़े छे, तो जे प्रक्रियामां प्रक्रियक एमां शुं आवी शके, तो परमाणु अणु अथवा आयन ना जे प्रक्रियामां प्रक्रियक छे ए इलेक्ट्रॉन स्वीकारे तो तेने शुं कहेवाय छे, तो रिडक्शन प्रक्रिया कहे छे। फरीथी जे प्रक्रियामां प्रक्रियक छे ए इलेक्ट्रॉन स्वीकारे तेने केवी प्रक्रिया कहे छे, तो रिडक्शन प्रक्रिया कहे छे। उदाहरण जोईए, अहीं क्लोरिन नो अणु छे, क्लोरिन नो अणु शुं इलेक्ट्रॉन मेळवे छे अने क्लोरिन माइनस आयन मां कन्वर्ट थाय छे, रूपांतरित थाय छे। माटे अहीं क्लोरिन अणु नुं शुं थयुं, तो क्लोरिन अणु नुं रिडक्शन थयुं कहेवाय। एवी रीते आपणे बीजी व्याख्या जोईए। હવે રિડક્શન પ્રક્રિયાની બીજી વ્યાખ્યા કયા પ્રમાણે છે, તો ઓક્સિડેશન અંકમાં ફેરફારને લીધે એની કઈ વ્યાખ્યા બને છે, તો જે પ્રક્રિયામાં પ્રક્રિયકના ઓક્સિડેશન અંકમાં શું થાય છે, તો ઘટાડો થાય છે। જે પ્રક્રિયામાં પ્રક્રિયકના ઓક્સિડેશન અંકમાં ઘટાડો થાય તો તેને કેવી પ્રક્રિયા કહેશું, તો રિડક્શન પ્રક્રિયા કહેશું। તો આ ઉદાહરણ જોઈએ, તો આ એક્ઝામ્પલમાં શું છે, અહીંયા ક્લોરિનનો અણુ છે એક, એના ઓક્સિડેશન અંક ક્લોરિનનો કેટલો છે, તો અહીંયા એનો ઓક્સિડેશન અંક છે ઝીરો, કારણ કે એના પર એક પણ ચાર્જ નથી। હવે એ પ્રક્રિયા પામે, પ્રક્રિયામાં શું કરે છે, તો ઇલેક્ટ્રોન મેળવે છે, માટે નિપજમાં એનો ઓક્સિડેશન અંક કેટલો છે, તો એનો ઓક્સિડેશન અંક છે માઇનસ વન। હવે એનો ઓક્સિડેશન અંક માઇનસ વન હોવાને કારણે અહીંયા તેના ઓક્સિડેશન આંકમાં ઘટાડો થયો, માટે એ કઈ પ્રક્રિયા થઈ કહેવાય, તો રિડક્શન। હવે ફ્રેન્ડ્સ અહીંયા એક વસ્તુનું ધ્યાન રાખજો કે સામાન્ય રીતે આપણે જયારે ઓક્સિડેશન પ્રક્રિયા કરતા હોઈએ, તો ઓક્સિડેશન પ્રક્રિયા થઈ છે તે દર્શાવવા માટે સિમ્બોલનો આપણે એક ઉપયોગ કરીએ છીએ। એ સિમ્બોલ ઓક્સિડેશન માટે પ્રક્રિયાની ઉપરથી દર્શાવવામાં આવે છે, જેને આ રીતે કહી ને ઉપર આપણે લખીએ છીએ ઓક્સિડેશન। એ રીતે જો અહીંયા રિડક્શન થયું, તો આપણે આ રીતે સિમ્બોલ કરી અને નીચે લખ્યું રિડક્શન। આ રીતે આપણે ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા થઈ છે એમ દર્શાવીએ છીએ। હવે આ ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા થઈ એના ઉપરથી બીજા બે શબ્દો ઉદ્ભવ્યા, જે છે ઓક્સિડેશન કરતા પદાર્થ અને રિડક્શન કરતા પદાર્થ। હવે અહીંયા આપણે નામ પરથી જ એવું વિચારી શકીએ કે ઓક્સિડેશન કરતા પદાર્થ એટલે કેવા, તો જે પદાર્થ બીજા પદાર્થનું ઓક્સિડેશન કરતો હોય તો તેને જ આપણે કહીએ કે ઓક્સિડેશન કરતા। તો એની વ્યાખ્યા કઈ પ્રમાણે છે, તો જે પ્રક્રિયકનું રિડક્શન થાય તેને ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય, તો જે પ્રક્રિયકનું રિડક્શન થતું હોય તો સામે તે બીજા પદાર્થનું શું કરતું હશે, તો ઓક્સિડેશન કરતો હશે, માટે તેને શું કહેશું, ઓક્સિડેશન કરતા પદાર્થ। ઉદાહરણ જોઈએ, તો H2 પ્લસ Cl2 છે તો તે શું બનાવે છે, 2HCl। ઓકે, તો અહીંયા એનો ઓક્સિડેશન આંક શું છે, તો H2 નો છે ઝીરો, એવી જ રીતે આ ક્લોરિનનો પણ શું છે, તો ઝીરો। જ્યારે નિપજ છે, નિપજમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક કેટલો છે, તો એ ખબર છે આપણે, એચ પ્લસ એટલે વન પ્લસ વન, અને ક્લોરિનનો કેટલો છે, તો એનો છે માઇનસ વન। હવે અહીંયા હાઇડ્રોજન છે એ નામ એ ક્લોરિન સાથે પ્રક્રિયા કરે છે,
અને ક્લોરીન સાથે પ્રક્રિયા કરવાને કારણે અહીંયા ક્લોરીન નું તે શું કરે છે તો રિડક્શન કરે છે, જ્યારે ક્લોરીન છે એ હાઇડ્રોજન નું શું કરે છે તો હાઇડ્રોજન નું તે ઓક્સિડેશન કરે છે. કારણ કે જો હાઇડ્રોજન નું અહીંયા પ્લસ વન ચાર્જ થવાને કારણે અહીંયા હાઇડ્રોજન નું શું થયું તો તેનું થયું ઓક્સિડેશન, જ્યારે ક્લોરીન નું શું થયું તો રિડક્શન. માટે ક્લોરીન છે એ હાઇડ્રોજન નો શું કહેવાય તો ક્લોરીને હાઇડ્રોજન નું ઓક્સિડેશન કર્યું હોવાને કારણે તે ક્લોરીન હાઇડ્રોજન નું ઓક્સિડેશન કરતા કહેવાય. કારણ કે તે ક્લોરીન પોતાનું શું થયું રિડક્શન થયું, અને પોતાનું રિડક્શન થયું જેને કારણે તેને હાઇડ્રોજનનું ઓક્સિડેશન કર્યું. માટે ક્લોરીનને હાઇડ્રોજનનો ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય. એવી જ રીતે રિડક્શન કરતા તો જે પ્રક્રિયકનું પોતાનું ઓક્સિડેશન થતું હોય અને તે બીજાનું રિડક્શન કરે તો તેને શું કહેવાય તો રિડક્શન કરતા કહેવાય. અહીંયા હાઇડ્રોજનનું પોતાનું ઓક્સિડેશન થયું બરાબર, અને તે ક્લોરીનનું શું કરે છે તો રિડક્શન કરે છે. માટે તેને શું કહેવાય તો રિડક્શન કરતા પદાર્થ કહેવાય. તો ફ્રેન્ડ્સ, આઈ હોપ કે તમને સમજાયું હશે કે કોને ઓક્સિડેશન પ્રક્રિયા કહેવાય, રિડક્શન પ્રક્રિયા કહેવાય, ઓક્સિડેશન કરતા પદાર્થ કહેવાય અને રિડક્શન કરતા પદાર્થ કહેવાય. હવે ફ્રેન્ડ્સ, આ ટોપિકને લગતો મેં એક એમસીક્યુ પાછળ મૂકેલો છે, તો નેક્સ્ટ વિડીયોમાં તમે એ સોલ્વ કરી અને નીચે કમેન્ટ બોક્સમાં લખજો, અને હું નેક્સ્ટ વિડીયોમાં તે એનો આન્સર કઈ રીતે આવ્યો તે પણ કહીશ. અને જે નેક્સ્ટ વિડીયો હશે એ શેના પર હશે તો કોઈ પણ પદાર્થનું ઓક્સિડેશન આગ કઈ રીતે શોધવું. તો ફ્રેન્ડ્સ, આઈ હોપ કે તમને મારો વિડીયો ગમ્યો હશે. તો જો તમને ગમ્યો હોય તો પ્લીઝ તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. થેન્ક યુ.